स्वागत छे। ફરી વાયદાથી ફાયદા પર આપનું અને બ્રેક પહેલા આપણે જોયું હતું કે ભૂપેન્દ્ર સરકારે શપથવિધિ ખાસ જે અહીંયા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે મંત્રીમંડળોને મંત્રીઓને ખાસ કરીને શપથ લેવડાવ્યા છે અને તમે જોઈ રહ્યા છો। હવે આગળ માર્કેટ પર આપણે ફરી આવીએ તો એલકેપી સિક્યુરિટીઝના કુનાલ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે। કુનાલ સ્વાગત છે। ખાસ કરીને વાયદા બજારના સંકેતો પર આપણે જઈએ, પહેલા માર્કેટ પર તમારો એક મત લઈ લઈએ। જે રીતે ઓવરઓલ આજે જોઈ રહ્યા છે માર્કેટનું પરફોર્મન્સ આપનું, તો એક ટેકનિકલ મત આપનો શું બની રહ્યો છે અહીંથી નિફ્ટી નિફ્ટી બેંક પર? गुड आफ्टरनून। जे हिसाब से मार्केट में अपने फ्राइडे ना सेशन में सेलिंग प्रेशर जोयेलो, अपने एक ब्रेकडाउन मिली गयो तो मार्केट्स में पण ब्रेकडाउन पछी अपने फॉलोअप सेलिंग जोये छे जे आजना सेशन में देखाई नथी। तो आज 18,400 नो लेवल छे, आ एक क्रिटिकल सपोर्ट बनी गयो छे मार्केट माटे। त्यांथी आपणे बाउंसेस देखाय छे अने मार्केट एना नीचे जातुं नथी। तो अगर 18,400 तोड़से तो आपणे एक नवी सेल साइड या बेरिश पोजिशन जोई शके छे, जे मार्केट ने 18,000 सुधी लई जाई शके। સ્ટોક સ્પેસિફિક ચર્ચા આગળ વધારીએ, કુનાલ નજર કરો સૌથી પહેલા યુનાઇટેડ બ્રિવરીઝ નું કાઉન્ટર। સૌથી વધારે ઓપન ઇન્ટરેસ્ટમાં આપણે એક ઉમેરો થતા જોઈ રહ્યા છીએ 19% આસપાસ, જે રીતે બાઇંગ ઇન્ટરેસ્ટ આપણે જોઈ રહ્યા છીએ। અને હાલ અગર વાત કરીએ યુનાઇટેડ બ્રિવરીઝ ના કાઉન્ટર પર, અહીંયાથી તમે ચાર્ટ જોઈને સલાહ આપો કે શું કરવું જોઈએ આગળ? સી, ઓવરઓલ અગર સ્ટોક ની વાત કરું તો ડેફિનેટલી સારી મોમેન્ટમ માં છે। ડેલી ચાર્ટ પર પણ અને ટેકનિકલી વાત કરું વીકલી ચાર્ટ પર પણ એક સ્ટ્રોંગ હાયર હાય હાયર લો ના ફોર્મેશન બનાવે છે, તો ડેફિનેટલી ક્યાંક ને એક સ્ટ્રોંગ મોમેન્ટમ બતાવે છે। સ્ટોક લોઅર એન્ડ પર 1750 નો એક સ્ટ્રોંગ સપોર્ટ બની ગયો છે અને અપસાઇડમાં સ્ટોક 1820 થી લઈને 1870 ના ટાર્ગેટ આપણે જોઈ શકીએ છીએ અપસાઇડમાં। સો સ્ટોક કરંટ લેવલ થી પણ બાય બને છે, 750 નો એક સ્ટોક લોસ રાખી શકો છો અને 1820 થી લઈને 1870 નો ટાર્ગેટ અપસાઇડમાં જોઈ શકીએ। તો ખાસ કરીને યુનાઇટેડ બ્રિવરીઝના કાઉન્ટર પર એક સલાહ મળી રહી છે। હવે સમય છે કે નજર કરીએ ખાસ સેગમેન્ટ ઓપ્શન એક્સચેન્જની। માર્કેટ એક્સપર્ટ રાજન શાહ આપણી સાથે જોડાઈ ગયા છે। રાજન સ્વાગત છે। ખાસ કરીને વાયદા બજારના સંકેતો પર તો ચર્ચા કરી રહ્યા છીએ, પરંતુ આજના દિવસ માટે એક તમારી રણનીતિ આપવાની હોય ઓપ્શનમાં, ક્યાં તમે સલાહ આપશો સ્ટોક સ્પેસિફિક કે ઇન્ડેક્સ સ્પેસિફિક? મારી દ્રષ્ટિએ એક કરેક્ટિવ રેલી અત્યારે બજારમાં ચાલી રહી છે, પરંતુ આ એરિયા એક સારો એવો સપોર્ટ ઝોન છે, તો મારી દ્રષ્ટિએ નિફ્ટી અહીં અટકવી જોઈએ। એટલે અત્યારે જે 37.40 ની આસપાસ 18600 ના જે કોલ ચાલી રહ્યા છે તેની અંદર આપણે લોંગ જવું જોઈએ, 25 રૂપિયાની આસપાસનો સ્ટોપ લોસ રાખવો જોઈએ। ટાર્ગેટમાં 60 રૂપિયાથી લઈ 80 રૂપિયા સુધીના લેવલ આવતા જોવા મળી શકે છે। જી, નિફ્ટી પર ખાસ જે તમને સલાહ મળી રહી છે 18600 ના કોલ ખરીદો, 41 ના પર ચાલી રહ્યો છે, સાથે 25 ના સ્ટોપ લોસ અને 60 થી 80 ના જે છે કે તમને લક્ષ્યાંક માટેની સલાહ તમને મળી રહી છે રાજન તરફથી। રાજન, આભાર તમારો અમારી સાથે જોડાયા ઓપ્શન એક્સચેન્જ પર। કુનાલ શાહ આપણી સાથે જોડાયેલા છે અને આપણે વાયદા બજારના સંકેત પર જે નજર કરી રહ્યા છીએ, સ્ટોક સ્પેસિફિક ચર્ચાને આગળ વધારીશું, પરંતુ એ પહેલા સમય છે લઈએ એક બ્રેક। સ્વાગત છે ફરી વાયદાથી ફાયદો પર। કુનાલ શાહ આપણી સાથે જોડાયેલા છે। કુનાલ, સમય છે કે આજના દિવસ માટે આપના ટ્રેડિંગ કોલ્સ ક્યાં રહેશે, ક્યાં સલાહ આપો છો? માર્કેટમાં આપણે જે વાત કરી કે એક સાઇડવેઝ કન્સોલિડેશન નો ફેઝ રહેશે, પણ સેક્ટર સ્પેસિફિક અને સ્ટોક સ્પેસિફિક આપણને એક્શન દેખાશે। તો મારો પહેલો પિક હશે એચડીએફસી બેંક, જે સાથે સ્ટોકે આજના ટ્રેડિંગ સેશનમાં આપણને એક સારો બ્રેકઆઉટ આપ્યો છે એક સાઇડવેઝ કન્સોલિડેશન ના ફેઝથી। હવે હું પાછલા 10 દિવસની વાત કરું તો સ્ટોક એક રેન્જમાં ફસાયેલો હતો, ત્યાં 1640 એક રેઝિસ્ટન્સ હતો અને 1600 નો એક સપોર્ટ હતો, તો 40 પોઈન્ટની રેન્જમાં સ્ટોક સ્ટક થયેલો હતો અને આજે આપણે બ્રેકઆઉટ જોયું છે વોલ્યુમ સાથે। તો આઈ થિંક આ મોમેન્ટમ આગળ જતા પણ કન્ટિન્યુ રહેશે અપસાઇડમાં। હું એક્સપેક્ટ કરું છું સ્ટોકને એટલીસ્ટ 1700 ના લેવલ ટેસ્ટ કરવા માટે અપસાઇડમાં। તો કરન્ટલી 1640 ચાલે છે, તમે કરંટ લેવલ થી બાય કરી શકો છો, 1620 નો એક સ્ટોપ લોસ હશે ડાઉન સાઈડ પર, અપસાઈડ માં હું 1700 ના ટાર્ગેટ રાખીશ એચડીએફસી બેંક માટે। સેકન્ડ પિક જે મને બાય સાઈડ પર કરંટ સ્પેસ થી લાગે છે એ છે ડીએલએફ,
રિયાલિટી એઝ અ સ્પેસમાં આપણે સારી એવી બાઇંગ એક્શન આજના ટ્રેડિંગ સેશનમાં જોયું છે. ડીએલએફ પણ એક એવો સ્ટોક છે જેનું ટ્રેન્ડ કાફી સ્ટ્રોંગ છે. અગેન હાયર લોના ફોર્મેશન આમાં પણ ઇન્ટેક્ટ છે. સ્ટોકે આજના સેશનમાં પણ એક લોઅર લેવલથી સારો એવો બાઉન્સ જોયો છે. સો ડીએલએફ બાય રહેશે મારા માટે. 389 નો સ્ટોપ લોસ હશે. અપસાઈડમાં હું એક્સપેક્ટ કરું છું 425 થી લઈને 460 ના ટાર્ગેટ ઉપરમાં. ઓકે, 425 ટુ 460 ના લેવલ સુધી ડીએલએફ બતાવી શકે છે. સાથે એચડીએફસી બેંક 1620 ના સ્ટોપ લોસ 1700 ના લક્ષ્યાંક માટે ખરીદદારી કરવાની સલાહ. બંને કાઉન્ટર્સ પર ધ્યાન રાખો. નેક્સ્ટ સ્ટોક પર વાત કરીએ. હવે અહીંયાથી ખાસ કરીને કોનો મેટ્રોપોલિસ હેલ્થ પર નજર કરો. જે રીતે અહીંથી શોર્ટ બિલ્ડઅપ થતા આપણે જોઈ રહ્યા છીએ. નેગેટિવ પ્રાઇસ ચેન્જ 4.5% સુધી અને 12-13% અને એક ઓપન ઇન્ટરેસ્ટમાં ઉમેરો જોઈ રહ્યા છીએ. મેટ્રોપોલિસ હેલ્થનું કાઉન્ટર તમને કેવું લાગી રહ્યું છે? મેટ્રોપોલિસ ની જ્યાં સુધી વાત કરે તો આ બધા કોવિડ રિલેટેડ સ્ટોક્સ હતા, જયારે કોવિડ ના ટાઈમ પર સારું એવું આપણે રન જોયેલું અને ત્યાંથી માસિવ કરેક્શન જોયું છે. ઓવરઓલ ચાર્ટ પર્સપેક્ટિવમાં જે મેજર કરેક્શન હતું એ ઓલરેડી આપણે જોઈ લીધું છે. જે હિસાબથી હવે સ્ટોકે લાસ્ટ ટાઈમ સપોર્ટ લીધેલો છે 1300 ના લેવલની આસપાસ. આજના ટ્રેડિંગ સેશનમાં આપણે શોર્ટ બિલ્ટઅપ જોયું છે. પોઝિશન સેલિંગ પ્રેશર છે કેશ માર્કેટમાં પણ. તો શાયદ સ્ટોક નિયર ટર્મમાં ડાઉનસાઇડમાં 1300 ના લેવલ 1280 ના લેવલ્સ પણ દેખાડી શકે છે. પણ પછી કંઈક ને કંઈક સ્ટોક એક બોટમ થવાની ફોર્મેશન દેખાડશે આપણને. તો હું એક્સપેક્ટ કરું છું અહીંયાથી હજી 50 પોઈન્ટની ફોલ સ્ટોક નિયર ટર્મમાં જોઈ શકે છે. પણ એ એક પોઈન્ટ હશે જ્યાં પ્રોબ્લી સ્ટોક એક સારું એવું બોટમ પણ બનાવી શકે છે. તો યસ, ટ્રેડિંગ પર્સપેક્ટિવ માટે યા તમે એસટીબીટી તરીકે કરી શકો છો. 1300 નો ટાર્ગેટ હશે. અપસાઈડમાં મારો સ્ટોપ લોસ હશે એ છે 1370 નો. ઓકે, તૈયાર એક બિચવાલી નિશા 1300 ના લક્ષ્યાંક 1370 ના સ્ટોક લોસ માટે મેટ્રોપોલિસ હેલ્થ કેરમાં. નેક્સ્ટ સ્ટોક કાઉન્ટર પીએનબી પર નજર કરો. અહીંયાથી કુનાલ શોર્ટ કવરિંગ આપણે જોઈ રહ્યા છીએ. 8.5% આસપાસનો એક પોઝિટિવ પ્રાઇસ ચેન્જ. ઓપન ઇન્ટરેસ્ટમાં એક ઘટાડો જોઈ રહ્યા છે. ઓપન ઇન્ટરેસ્ટ કટ થતા જોયા છે 4.5% સુધીના. અને આપણે જોઈ રહ્યા છીએ ઓલમોસ્ટ ડે હાઈઝની આસપાસ આ કાઉન્ટર ટ્રેડ કરતું દેખાઈ રહ્યું છે. પીએનબી અને ઓવરઓલ પીએસયુ બેંક ઓવરઓલ ઘણા છેલ્લા દિવસથી આપણે જોઈ રહ્યા છીએ કે તેજીમાં કારોબાર. પીએનબીના કાઉન્ટર પર શું સલાહ છે? ઓવરઓલ જે તમે વાત કરી કે એઝ અ પીએસયુ સેક્ટર આપણે સારી એવી રેલી લાસ્ટ 1-2 મહિનામાં જોઈ છે. સો ડેફિનેટલી જયારે તમારી આટલી સ્ટીપ રેલી આવે છે તો એક માઇલ્ડ કન્સોલિડેશન પણ સ્ટાર્ટ થઈ જાય આગળ જતા, યા એક પ્રોફિટ બુકિંગ પણ આવી શકે છે. જ્યાં સુધી પીએનબી ની વાત છે, પીએનબી એવો એક સ્ટોક છે જેને હજી પણ એટલી માસિવ રેલી જોઈ નથી જે બીજા બધા પીએસયુ બેંક જોઈ છે. સો ડેફિનેટલી અહીંયા હજી અપસાઈડ બાકી છે. પણ આઈ થિંક ક્લોઝિંગ બેસિસ પર વેઇટ કરવું જોઈએ. આજના સેશનમાં આપણે શોર્ટ કવરિંગ જોઈએ છે. જે હિસાબથી ફ્રાઈડેના સેશનમાં સેલિંગ આવ્યું હતું, હજી ફ્રાઈડેનો હાઈ પણ ક્રોસ નથી કર્યો. સો આઈ થિંક પ્રોબ્લી હજી વેટ એન્ડ વોચ પર જ હશે પીએનબી મારા માટે. અગ્રેસિવ લોંગ્સ કરંટ લેવલ્સ પર નહીં બનાવવા જોઈએ. અને પ્લસ સ્ટોક એફએનઓ ના બેન્ડ પીરિયડમાં પણ છે, સો વોલેટિલિટી બહુ હાઈ રહેશે. સો ગાઈસ, કરંટ લેવલ્સથી અવોઇડ કરે પીએનબી ના. જી હા, કોઈ નહીં, સલાહ આ કાઉન્ટર પર મળી રહી છે. એ સાથે જ કુનાલ, સમય થયો છે કે હવે રજા લેવી પડશે. આપના તરફથી કોઈ ડિસ્ક્લોઝર્સ? આપણે જેટલા પણ સ્ટોક્સ ડિસ્કસ કર્યા છે, મેં મારા ક્લાયન્ટ્સને ડેફિનેટલી સજેસ્ટ કર્યા છે. મારા પર્સનમાં કોઈ ક્વેશ્ચન? જી, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. અને સાથે મને પણ આપશો રજા. આગળ સહયોગી યશ લઈને આવશે ક્લોઝિંગ બેલ. અને બ્રેક પહેલા જઈએ, પહેલા બતાવું કે આજથી માત્ર 2 દિવસ બાદ ભારતના સૌથી મોટા ફિનાન્શિયલ ન્યૂઝ પ્લેટફોર્મ પર ભેગા થશે દેશના મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીના દિગ્ગજ. જો તમે પણ 14 ડિસેમ્બરના સાંજે 4 વાગે શરૂ થનારા આ ઐતિહાસિક લાઇવ સમિટનો હિસ્સો બનવા ઈચ્છો છો તો આજે જ તમારું નામ રજીસ્ટર કરાવો moneycontrolmfsummit.com પર.